માગરોળ તાલુકા સર્વોદય સેવા સમિતિ દ્વારા 1500 લોકોને નાસ મશીન તેમજ હોમિયોપેથિક દવા વિતરણ કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો. જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિઓમાં કાર્યરત સર્વોદય સેવા સમિતિ દ્વારા આજ રોજ નાસ મશીન, માસ્ક, હોમિયોપેથિક દવાઓ, પોપટા વગેરેની એક કીટ વિતરણ કરવામાં આવી હતી. દાતાઓના સહયોગથી કોરોના મહામારીને ધ્યાને લઈ સંસ્થા દ્વારા 1500 જેટલી કીટ માંગરોળ તેમજ આસપાસના 15 જેટલા ગામડાઓમાં સિનિયર સિટીઝનનો આ કીટ વિતરણનો કાર્યક્રમ સંસ્થા દ્વારા બનાવવામાં આવ્યો છે. આજ રોજ માંગરોળ સર્વોદય ભવન ખાતે આ કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સંસ્થામાં મૂવી પ્રમુખ સર્વોદય પ્રમુખ શરદભાઈ મહેતા દ્વારા સંસ્થાની ટૂંકી માહિતી અને સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું. સંસ્થાના ટ્રસ્ટી રવિન્દ્ર ગાંધી દ્વારા તમામ મહેમાનોનો ફૂલ બુકે આપી સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ સંસ્થાના મંત્રી નિલેશભાઈ મહેતા દ્વારા તમામ લોકોના આભાર માનવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પોરબંદર સંસદ રમેશ ધડુ, જૂનાગઢ સંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્ય બાબુભાઈ વાજા, જિલ્લા પંચાયત પ્રમુખ શેજાભાઈ કરમટા, પાલિકા પ્રમુખ મો હુસેન ઝાલા સહિત મોટી સંખ્યામાં આગેવાનો, વડીલો, દાતાઓએ હાજરી આપી હતી. મહેમાનોએ સર્વોદય સેવા સમિતિની અને આજીવન સેવાના ભેખધારી શરદભાઈ મહેતાની કામગીરીને બિરદાવી હતી. આ કાર્યક્રમમાં સિનિયર સિટીઝન લાભાર્થીઓએ હાજરી આપી હતી. જીતુ પરમાર, જેડેટી. હું શરદ મહેતા, માંગરોળ તાલુકા સર્વોદય સેવા સમિતિ. 27 વર્ષથી લોકસેવાના, આરોગ્યલક્ષી, ધાર્મિક, શૈક્ષણિક અને જરૂર પડે ત્યારે અનાવૃષ્ટિ, અતિવૃષ્ટિ, ક્યાંય સુરત હોય, ધંધુકા હોય, ઘેડ વિસ્તાર હોય, અથવા તો આવા કોરોના મહામારી મહામારીમાં આ સંસ્થા લોકસેવા માટે આ પ્રયત્ન કરતી હોય છે. આજે 9મી તારીખે ગાંધી જયંતિનું સપ્તાહ છે, એના છેલ્લા દિવસે અને આ અમાસ, અરે આ આસો માસ એટલે કે પુરુષોત્તમ માસ નિમિત્તે દાતાઓએ દાન આપી અને મોટું ઉદ્યોગ માટે, સિનિયર સિટીઝન માટે આ માસ્ક અને સ્ટીમ બાથ મશીન અને અન્ય વસ્તુઓ આપી અને આજનો આ કાર્યક્રમ રાખેલો, જેમાં સાંસદ રાજેશભાઈ, સાંસદ રમેશભાઈ, ધારાસભ્ય બાબુભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ શેજાભાઈ, નગરપાલિકાના પ્રમુખ શ્રી, વેપારી આગેવાન શ્રી મેરામણભાઈ, વેલજીભાઈ અને અન્ય આગેવાનો અને ઉપસ્થિત ગ્રામના અને આજુબાજુ તાલુકાના પદાધિકારીઓ અને લાભાર્થીઓએ આજે અહીંયા આવી અને આ કાર્યક્રમનો શુભારંભ કર્યો છે. મશીનો આજથી ચાલુ કરશું. માંગરોળમાં 300 જેટલા અને 12 ગામડામાં આવા દરેક ગામમાં 100 સિનિયર સિટીઝનોને 2.25 લાખના ખર્ચે 1500 નંગ એ કીટમાં મશીન છે, સાથે સાથે ઉકાળાની કીટ છે, સાથે સાથે આર્સેનિક આલ્બમ હોમિયોપેથિક છે, માસ્ક છે અને મશીનમાં નાખવા માટેની ક્યુબ એટલે કે પોપટા અને એ થેલી, એમ 6 વસ્તુઓ દરેક લાભાર્થીઓને આપવામાં આવશે. આ પછી પણ અમારો કાર્યક્રમ અન્ય વિસ્તારોમાં અમે દાતાઓ તરફથી અમને મદદ મળવાની હોય અને ગોઠવવાના છીએ અને આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને અમને ખૂબ પ્રોત્સાહિત કર્યા છે. માંગરોળના કોઈપણ કાર્ય માટે સર્વોદય હંમેશા લોક લાભાર્થી કાર્યક્રમ માટે